દરેક માણસ પોતાની જાતને સારો માણસ જ ગણતા હોય, પણ જો આપણને કોઈ એવી સત્તા મળે કે જેમાં આપણો હિસાબ પૂછનાર કોઈ હોય જ નહીં, અને આપણી આજુબાજુમાં એવો સમૂહ હોય કે જે આપણે જે કરીએ એમાં સહમતિ પુરાવે, વિરોધ ન કરે, તો શું આપણે એવા ને એવા જ રહીએ કે ધીમે ધીમે બદલાઈ જઈએ? દુનિયામાં જેટલા ક્રૂર માણસો થયા એનો ભૂતકાળ જુઓ તો એ આપણા જેવા સામાન્ય માણસો જ હતા. આનો મતલબ એવો થયો કે શું પરિસ્થિતિએ તેમને બદલાવ્યા? એમના માહોલે એમને બદલાવ્યા? આ જ પ્રશ્નના જવાબ માટે 1971માં એક પ્રયોગ કરવામાં આવ્યો. આ પ્રયોગ બહુ વિવાદાસ્પદ રહ્યો, પણ એ લુસિફર ઇફેક્ટ તરીકે બહુ પ્રખ્યાત થયો ને આજે પણ એની ચર્ચા થાય છે. આજે આપણે એ પ્રયોગ શું હતો એની થોડી વાત તો કરશું જ, પણ આપણા જીવનમાં એની શું અસર થઈ શકે એના પર પણ પ્રકાશ પાડીશું. અને આપણે એ સીમા, એ બાઉન્ડરીને જોવી છે કે જ્યારથી માણસ ધીમે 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 બદલવા માંડે છે. માણસ જન્મજાત ગુનેગાર હોય છે કે પરિસ્થિતિ બદલાવે છે? સેન્સવર્ડ્સ યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આ વિડીયોને તમે અંત સુધી જોજો. એટલું જ નહીં, પણ આ વિડીયોના દરેક પાર્ટને શાંતિથી સાંભળજો, કારણ કે આ જીવનના જટિલ પ્રશ્નોનો સરળ ઉત્તર આપવાનો અહીં મેં પ્રયત્ન કર્યો છે. તો શું માણસ જન્મજાત ગુનેગાર હોય છે? ક્યારેક કોઈ વ્યક્તિ ગુનો કરે છે તો આપણે સામાન્ય રીતે કહી દઈએ કે આ તો પહેલેથી જ આવો હતો. આવું એટલે કહીએ છીએ કે આપણે ભીડનો હિસ્સો બનવા માગીએ છીએ. પણ ખરેખર એવું હોય છે? કોઈ બાળકના ચહેરા પર લખેલું હોય કે આ મોટો થઈને ગુનેગાર બનશે? એક વ્યક્તિ બીજાના દુઃખને જોઈને હસે છે. એક વ્યક્તિ બીજાની પીડા જોઈને ચૂપ રહે છે. એક વ્યક્તિ ભીડને નાખુશ કરવા માંગતો નથી. તો આ પરિવર્તન એકી સાથે આવે છે કે ધીરે ધીરે આવે છે? અને જો આવે છે તો શા માટે આવે છે? કોઈ પણ બદલાવ છે ને એ ધીમે ધીમે આવે છે, એ તાત્કાલિક આવતો નથી, દેખાતો નથી. જ્યારે ઘણી વખત એવું બનતું હોય કે આપણે મિત્રોની સાથે હોય અને આપણે જે વર્તીએ છીએ, જે રીતે વર્તીએ છીએ એવું કદાચ એકલા હોય તો ન વર્ત્યા હોય, આવું આપણને ફીલ થાય. આપણે જ્યારે ભીડમાં હોઈએ અને કોઈ નિર્ણય લઈએ તો એ નિર્ણય આપણો હોતો નથી, એ નિર્ણય ભીડનો હોય છે, એ પરિસ્થિતિનો હોય છે. આ પરિસ્થિતિ માનવને બદલાવી શકે એના આધારે એ પ્રશ્નનો જવાબ જાણવા માટે ફિલિપ ઝિમ્બાર્ડો કરીને સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના એક પ્રોફેસર હતા, મનોવૈજ્ઞાનિક પ્રોફેસર હતા, અને તેમણે આ પ્રશ્નના જવાબ માટે એક પ્રયોગ કરવાનું આયોજન કર્યું. એમણે છાપામાં જાહેરાત આપી કે મારે એક પ્રયોગ કરવો છે ને એના માટે મારે યુવાનો જોઈએ છે જે સ્વૈચ્છિક રીતે આ પ્રયોગમાં જોડાવા માંગતા હોય. અને ઘણા બધા યુવાનો આવ્યા અને આ યુવાનોમાંથી 24 યુવાનોને પસંદ કરવામાં આવ્યા, જે મેન્ટલી ફિટ હોય, ફિઝિકલી ફિટ હોય, નોર્મલ હોય, આપણા જેવા સામાન્ય માણસ હોય. આ 24ને પસંદ કરીને પછી સિક્કો ઉછાળીને રેન્ડમાઇઝેશનથી 12 યુવાનોને કેદીઓ તરીકેની ભૂમિકા આપવામાં આવી અને 12 વ્યક્તિઓને સંત્રી એટલે કે રક્ષકોની ભૂમિકા આપવામાં આવી. બંનેને નિયમો સમજાવી દેવામાં આવ્યા કે ભાઈ તમે કેદી છો તો તમારે આવી રીતે વર્તવાનું છે, આ નિયમોનું પાલન કરવાનું છે, અને તમે સંત્રી એટલે કે રક્ષકો છો, ગાર્ડ છો, તો તમારે હિંસા નથી કરવાની, હાથમાં માત્ર લાકડી જ રાખવાની છે અને અવલોકન કરવાનું છે. આ જવાબદારી સોંપીને કહેવામાં આવ્યું કે આપણે આવતીકાલે હવે આ પ્રયોગ શરૂ કરશું, અને એક ડમી જેલ બનાવવામાં આવી. સાંજે જ જે લોકો કેદી બન્યા હતા, કેદીનો રોલ જેને અદા કરવાનો હતો, એમની ઘરે પોલીસની રેડ થઈ અને પોલીસે એ લોકોને પકડ્યા એઝ અ પાર્ટ ઓફ ધ એક્સપેરિમેન્ટ. અને હાથકડી, પોલીસ સ્ટેશન, ફિંગરપ્રિન્ટ્સ, આખી પ્રોસેસ, ફરિયાદ, આ હતું પ્રયોગના ભાગરૂપે, પણ સાચું એવું લાગતું હતું. અને બીજે દિવસે સવારે આ પ્રયોગની શરૂઆત થઈ.
આ પ્રયોગ આમ તો લાંબો ચાલવાનો હતો, પણ કહેવાય છે કે આ પ્રયોગ બહુ ઝડપથી પૂરો કરી દેવો પડશે અને આ પ્રયોગ વિશ્વમાં બહુ વિવાદિત અને પ્રચલિત બનશે. બીજા દિવસે આ પ્રયોગ શરૂ થયો અને પહેલા દિવસે બધું નોર્મલ સ્મૂધલી ચાલ્યું. કેદુએ કહેવામાં આવ્યું એ રીતે વર્ત્યા, સંતરીઓએ એને જવાબદારી આપી હતી એ રીતે વર્તન કરતા હતા. પણ બીજા દિવસથી પ્રશ્ન શરૂ થયો, બીજા દિવસથી બળવો શરૂ થયો. અમુક કેદીઓએ પોતાના પલંગ દરવાજા પાસે રાખ્યા, અમુક કેદીઓએ નિયમો પાળવાની ના પાડી દીધી, અમુક કેદીઓએ સમય પાલનની ના પાડી દીધી. બધાને ખબર હતી કે આ એક ખેલ છે, પણ છતાં એના વર્તનમાં બદલાવ આવ્યો. હવે એક વ્યક્તિ જેનું એક દિવસ પહેલાં નામ હતું એ બિલ્લા નંબરથી ઓળખાય, એની સ્વતંત્રતા છીનવી લેવામાં આવી, એના વર્તનમાં આ બદલાવ આવ્યા. હવે સામે જે સંતરીઓ હતા, રક્ષકો હતા, જેઓએ માત્ર હાથમાં લાઠી રાખવાની હતી અને ઓબ્ઝર્વેશન કરવાનું હતું, સજા કરવાની નહોતી, શારીરિક ઈજા પણ પહોંચાડવાની નહોતી, પણ આ બળવાની સામે એ લોકોના વર્તનો પણ બદલાયા, એ પણ કડક થયા, એ પણ સજા કરવા માંડ્યા, એ પણ અપશબ્દો બોલવા માંડ્યા. એમની ભાષા બદલાઈ ગઈ, એમનું વર્તન બદલાઈ ગયું, એની વાણી બદલાઈ ગઈ. એ સ્થિતિ થઈ કે ત્રીજે દિવસે તો એક વ્યક્તિ એટલી તબિયત એની ખરાબ થઈ ગઈ કે એને ત્રીજે દિવસે બહાર કાઢી મૂકવામાં આવ્યો, બહાર જવા દેવામાં આવ્યો. અને આ પ્રયોગ છઠ્ઠા દિવસે એ તબક્કે પહોંચ્યો કે આ પ્રયોગને સ્થગિત કરી દેવામાં આવ્યો. આ પ્રયોગના અંતે મનોવૈજ્ઞાનિક જે જબરદસ્ત ફિલિપ ઝિમ્બાર્ડોએ તો કહી દીધું કે પરિસ્થિતિઓ માણસને ખતરનાક બનાવે છે, પરિસ્થિતિઓ માણસને બદલાવી નાખે છે. ઘણા વૈજ્ઞાનિકોએ વિરોધ પણ કર્યો કે આ પ્રયોગની પદ્ધતિ બરાબર નહોતી, આની પસંદગી બરાબર નહોતી, એટલે આના જે નિર્ણયો આવ્યા, આના રિઝલ્ટ છે એને આપણે આધારભૂત તરીકે લઈ શકીએ નહીં. આપણો પ્રશ્ન એના નિર્ણયો વેલિડ છે કે એ નથી. આપણો પ્રશ્ન એ છે કે શું માણસના જીવનમાં, માણસના મનમાં અજવાળું પણ હોય છે અને અંધારું પણ હોય છે, તો એને પરિસ્થિતિ બદલે તો એ કોને વધારે મોટું કરશે. એટલે આ આખા વિવાદાસ્પદ પ્રયોગને 6 દિવસ પછી પૂરો કરવામાં આવ્યો અને આજે પણ આ પ્રયોગની વિશેષ ચર્ચાઓ થઈ રહી છે. આ વાત માત્ર જેલની નથી, આપણા જીવનની પણ છે. આ વાત આપણા ઘરની હોઈ શકે, આપણી શાળાની હોઈ શકે, આપણી ઓફિસની હોઈ શકે, આપણા મોબાઈલની હોઈ શકે. એક ક્લાસની અંદર એક બાળકને કોઈ હેરાન કરતું હોય તો બાકીના વિદ્યાર્થીઓ ચૂપ રહે છે. શા માટે? એને એવું થાય છે કે બાકીના લોકો ચૂપ છે તો આપણે શું કામ બોલવું. એક ઓફિસમાં કોઈ કર્મચારી સાથે ખોટું થાય છે તો બીજા કર્મચારીઓ નથી બોલતા, કારણ કે એવું એને થાય છે કે કદાચ એની નોકરી પર ખતરો છે. મોબાઈલ, સોશિયલ મીડિયા, કોઈ એક પોસ્ટ આવે અયોગ્ય હોય પણ કોઈ એના પર કમેન્ટ કરે અને પછી એની પાછળ કમેન્ટનો મારો થાય, કોઈ તપાસ કર્યા વિના, આપણને પણ એમ થાય કે આપણે પણ કેમ રહી જઈએ. અહીંથી ખતરો શરૂ થાય છે કે આપણે કશું જાણ્યા વગર ભીડનો હિસ્સો બનીએ છીએ, ચૂપ રહીએ છીએ અને આપણને શું, અથવા આપણે અલગ તો નહીં પડી જઈએ ને. અને એને કારણે આપણે નાના નાના નિર્ણયો લેવાનું શરૂ કરીએ અને આ નિર્ણયો આપણા સ્વભાવને બદલે અને આને જ કદાચ લ્યુસિફર ઇફેક્ટ કહેવામાં આવે છે. અહીં આપણે લ્યુસિફર ઇફેક્ટ દ્વારા એવું કહેવા નથી માગતા કે દરેક માણસની અંદર એક શૈતાન છુપાયેલો હોય છે. આપણે એવું કહીએ છીએ કે દરેક માણસની અંદર અંધકાર અને ઉજાસ બંને છે. આપણી સામે દરરોજ નવી નવી પરિસ્થિતિઓ આવે છે, નવા માહોલમાં આપણે જવાનું થાય છે અને દરરોજ આપણે નાના નાના નિર્ણયો લઈએ છીએ. અને આ નાના નાના નિર્ણયો, એક નિર્ણય, 2 નિર્ણય, 3 નિર્ણય, પછી આપણને ખબર પડે છે કે ઓહો, આપણે આટલા બધા બદલાઈ ગયા. કોઈ બદલાવ રાતોરાત નથી આવતો. એટલે દરેકના જીવનમાં, મનમાં અંધકાર અને ઉજાસ છે જ. આ માહોલ એ ઉજાસ અને અંધકારમાંથી કોને જાગૃત કરી શકે એ પરિસ્થિતિ પર આધીન છે. પણ એ સાથે
આપણે કોને પોષણ આપશું એ સૌથી મહત્ત્વનું છે. આપણા જીવનમાં આ વસ્તુ બનતી જ હોય છે, કારણ કે આપણે ભીડમાં, આપણે સમાજમાં લોકોની વચ્ચે રહીએ છીએ. આપણે અલગ નથી પડવું, આપણને ડર છે, એટલે આપણે જવાબદારીઓને ખંખેરી નાખીએ છીએ. મેં તો આવું નહોતું કીધું, મેં તો આવું નહોતું કર્યું, મેં તો પહેલાંય કહ્યું એટલે કર્યું, એમ કહીને આપણે આપણી જવાબદારી ખંખેરી નાખીને પણ જાણતા અજાણતા આપણા સ્વભાવમાં પરિવર્તન કરીએ છીએ. એટલે દરેકના મગજમાં શેતાન છે એવું જ નથી કહેતા, પણ અંધારું ને અજવાળું બંને છે. હવે વિષમ પરિસ્થિતિઓમાં આપણે કેવા નિર્ણય લેવાનું શરૂ કરીએ છીએ એની જાગૃતિ બહુ જરૂરી છે. અને આ જાગૃતિ જ આપણને સારા અને નરસાના ભેદને સમજાવશે. કોઈ પણ વ્યક્તિ એક દિવસમાં નથી બગડતો. નાના નાના નિર્ણયો પરિસ્થિતિના આધીન એના સ્વભાવમાં આબૂલ પરિવર્તન કરે છે. એટલે આ નિર્ણય વખતે વિચારવાનો સમય છે. આપણે એવું માનતા હોય કે બે જ વસ્તુ હોય, કે આ વ્યક્તિ સારી કે આ વ્યક્તિ ખરાબ, પણ આવું હોતું નથી. કારણ કે જે વ્યક્તિ ભૂતકાળમાં ખૂબ સારો હોય એ કદાચ ખરાબ પણ બને છે, અને એવું પણ બને છે કે કોઈ વ્યક્તિ ભૂતકાળમાં ખરાબ હોય અને વર્તમાનમાં સારો હોય. આ પ્રશ્નનો જવાબ હા કે નામાં ન મળે. આ પ્રશ્નનો જવાબ એક પ્રક્રિયાથી મળે. આ અંધકાર અને અજવાળાને આપણે કોને પોષી છીએ બહુ મહત્વનું છે. ત્યારે અંધકારને દૂર કરવા માટે હંમેશા અંધકાર સામે લડવાની જરૂર નથી, એકમાત્ર દીવો કરવાની જરૂર છે. અને આપણો એક સારો નિર્ણય એ અંધકારની સામે દીવો છે. આજે હું તમારી સામે એક નાનકડો પ્રશ્ન મૂકીને આજની વાતને અહીં પૂરી કરું છું કે ભવિષ્યમાં તમારી સામે તમને એવી સત્તા મળે, એવો હોદ્દો મળે, એવો યુનિફોર્મ મળે કે જેમાં તમને કોઈ પૂછનાર જ ન હોય, તો તમે શું કરો? તો તમે જેવા છો, સારા છો એવા જ રહેશો કે બદલાઈ જશો? આનો જવાબ હા કે નામાં નહીં આવે. આનો જવાબ તમારી જિંદગીમાં આવનારા સમયમાં જે પરિસ્થિતિઓ આવશે એમાં તમે જે નિર્ણયો લેશો ને, એ નિર્ણયો તમારું જીવન લખતા જશે. સાચી શક્તિ છે ને એ તાકાત નથી, એ પરિસ્થિતિ પણ નથી. સાચી શક્તિ તમારી તાકાતના સમયે, તમારી પરિસ્થિતિના સમયે તમે શું પસંદ કરો છો એના પર નિર્ભર છે. મને વિશ્વાસ છે કે આવનારા અજવાળા અને અંધારાના નિર્ણયોમાં આપ વિવેક બુદ્ધિથી કાર્ય કરશો. સ્ટે ટ્યુન્ડ ટુ લાઇટ. નમસ્કાર.